હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું અડદની દાળનો યુઝ કર્યા વગર અને તેલમાં તળ્યા વગર એકદમ ટેસ્ટી અને સોફ્ટ દહીંવડા. તમે અહીંયા જોઈ જ શકો છો કે ચમચી લગાવતા જ તૂટી ગયા એટલા પોચા આ દહીંવડા બન્યા છે. તો ચલો વધારે વાર કર્યા વગર એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે 1 કપ જેટલી પીળી મગની દાળ એડ કરી દઈશું. અહીંયા જે આ દાળ છે પાવડરવાળી છે, એટલે એને 3 થી 4 વખત આપણે ધોઈ લેવાની છે. તો સરસ આપણે એમાં પાણી એડ કરીને પાણી બદલીને 3 થી 4 વખત એને ધોઈ લેવાની છે, જેથી એમાં જે કંઈ પણ પાવડર કે ડસ્ટ હોય એ નીકળી જાય. તો ફરીથી પાણી બદલીને એને આપણે સાફ પાણીએ ધોઈ લેવાની છે. દાળને ધોઈ લીધી છે અને હવે આપણે એમાં સાફ પીવાનું પાણી એડ કરીશું અને 4 થી 5 કલાક આપણે દાળને પલાળવા દેવાની છે. જો તમને વધારે ઉતાવળ હોય તો ગરમ પાણી એડ કરી શકો છો. તો 5 કલાક પછી તમે જોઈ શકો છો દાળ આપણી સરસ પલળીને ફૂલી ગઈ છે. જો દાળનો એક દાણો લઈને તમે એને તોડીને જોશો તો આરામથી 2 ભાગમાં તૂટી જશે. તો સરસ આપણી દાળ પલળી ગઈ છે. હવે એનું બધું જ પાણી નિતારીને આપણે એને એક મોટા મિક્સર જારમાં એડ કરી દઈએ અને પાણી વગર જ આ દાળને આપણે પીસવાની છે. થોડી અધકચરી એવી પીસીશું. જો જરૂર લાગે તો જ તમારે 1 થી 2 ચમચી પાણી એડ કરવાનું છે, વધારે પાણી નથી ઉમેરવાનું. તો હવે એને આપણે થોડી અધકચરી એવી પીસી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો દાળને મેં 2 ચમચી જેટલું પાણી એડ કરીને થોડી અધકચરી રહે એ રીતે પીસી લીધી છે. એકદમ વધારે પડતી પણ એને આપણે ગગરી નથી રાખવાની અને એકદમ સ્મૂધ પણ નથી પીસવાની. તો હવે આ દાળને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. હવે એની અંદર આપણે 1 ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ 1 ટેબલ સ્પૂન જેટલા આપણે વાટેલા આદુ, લસણ અને લીલા મરચાં એડ કરવાના છે. 2 ટેબલ સ્પૂન જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને બાઇન્ડિંગ માટે આપણે એમાં 1/3 કપ જેટલો બેસન ઉમેરવાનો છે. હવે આ બધી જ વસ્તુને બરાબર આપણે મિક્સ કરી લઈએ. જો તમે અડદની દાળના દહીંવડા બનાવતા હોય તો તમારે બેસન એડ કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અડદની દાળ ઓલરેડી ચીકણી હોય છે. પણ મગની દાળ યુઝ કરતા હોય ત્યારે બાઇન્ડિંગ માટે થોડો બેસન તમારે એડ કરવો જ પડશે. તો ખીરું જે છે એને આપણે ચેક કરી જોવાનું છે. ફેંટ્યા વગર જો તમે આ રીતે એને ચેક કરશો પાણીમાં ઉમેરીને તો ખીરું આપણું ડૂબી જાય છે. તો જ્યાં સુધી આ ખીરું જે છે પાણી ઉપર તરવા ના લાગે એટલું આપણે એને ફેંટીને ફ્લફી કરવાનું છે. તો એ માટે આપણે આ ખીરુંને કન્ટિન્યુઅસ 2 મિનિટ માટે એક જ ડાયરેક્શનમાં ફેંટવાનું છે. તો સતત હલાવતા રહીને 2 મિનિટ ખીરુંને ફેંટ્યા પછી ફરીથી આપણે એને ચેક કરીશું. તો ફરીથી એક વાટકીમાં થોડું આપણે પાણી લેવાનું છે અને આ રીતે થોડું ખીરું એડ કરીને જોશું તો તમે જોઈ શકો છો ખીરું જે છે ડૂબતું નથી, પાણી ઉપર તરવા લાગ્યું છે. મતલબ કે હવે આ ખીરું જે છે આપણું દહીંવડા માટે એકદમ પરફેક્ટ છે. હવે એની અંદર આપણે 1 પેકેટ જેટલો જે રેગ્યુલર નોન ફ્લેવર્ડ ઈનો આવે છે એ આખું 1 પેકેટ એડ કરી દઈશું. ઈનોની ઉપર 1 ચમચી પાણી એડ કરીશું, જેથી ઈનો આપણો એક્ટિવેટ થઈ જાય અને ફરીથી હવે એક જ ડાયરેક્શનમાં આપણે ફટાફટ એને મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણું આ દહીંવડા માટેનું ખીરું રેડી થઈ ગયું છે. હવે અહીંયા મેં ઇડલી મોલ્ડ્સને તેલ લગાવીને ગ્રીસ કરી લીધા હતા. એમાં આપણે 1 થી 1.5 ટેબલ સ્પૂન જેટલું બેટર જે છે એ દરેક મોલ્ડમાં એક મોલ્ડની અંદર એડ કરવાનું છે. આ ખીરુંને ચમચીથી આપણે સ્પ્રેડ નથી કરવાનું, નહીં તો પછી ઇડલીની જેમ એકદમ ફ્લેટ બનશે. તો બધા જ મોલ્ડ્સ આપણે આ જ રીતે રેડી કરી લઈએ અને આટલી ક્વોન્ટિટીમાં મોટી સાઇઝના 12 વડા રેડી થશે. ઇડલીના કુકરમાં પાણી પણ મેં ગરમ કરવા મૂકી દીધું હતું. તો બધી જ પ્લેટ્સને આપણે આની અંદર એડ કરી દઈશું અને ઢાંકીને આપણે 7 થી 8 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આ વડાને સ્ટીમ થવા દેવાના છે. તો જ્યાં સુધીમાં આપણા વડા સ્ટીમ થાય છે ત્યાં સુધીમાં આપણે આગળની પ્રોસેસ શરૂ કરીશું. તો હવે આપણે દહીં વડા માટે મીઠું દહીં રેડી કરી લઈએ. તો એ માટે એક બાઉલમાં આપણે 1 કપ જેટલું એટલે કે આશરે 200 ગ્રામ જેટલું મીડિયમ ખાટું દહીં લેવાનું છે. હવે આ દહીંની અંદર આપણે 3 થી 4 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું અને વિસ્કરની મદદથી આપણે આ દળેલી ખાંડને બરાબર દહીં સાથે ફેંટી લેવાની છે, જેથી દહીંની જે ગાંઠ છે એ પણ નીકળી જાય અને દહીં આપણું ટેક્સચરમાં એકદમ સ્મૂધ થઈ જાય. તો દહીંને સરસ ફેંટી લીધું છે અને દહીંની કન્સિસ્ટન્સી અહીંયા મને કંઈક વધારે પડતી જ ગાઢી લાગે છે. તો આમાં 2 ટેબલ સ્પૂન હું પાણી એડ કરું છું અને ફરીથી એને બરાબર આપણે ફેંટી લેવાનું છે. તો આ આપણું દહીંવડા માટેનું મીઠું દહીં બનીને તૈયાર છે. હવે એક તપેલીની અંદર મેં 3 કપ જેટલું એટલે કે 600 ml જેટલું પાણી ગરમ કરી લીધું છે. એમાં આપણે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીએ અને અડધી ચમચી હિંગ ઉમેરીશું.
હવે આને આપણે પાણીમાં સરસ મિક્સ કરી લઈશું, કારણ કે પછીથી આપણે એમાં વડા પલાળવાના છે, તો પહેલેથી જ આપણે આ રીતે પાણી રેડી કરીને રાખીશું. 7 થી 8 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ઢાંકણ પણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો વડા આપણા એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. વડાને ચેક કરવા માટે આપણે આ રીતે ચપ્પુ નાખીને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો ચપ્પુ અહીંયા એકદમ ક્લીન બહાર આવે છે, બિલકુલ પણ જે બેટર છે ચોંટતું નથી, મતલબ કે આપણા વડા સરસ સ્ટીમ થઈ ગયા છે. તો આ પ્લેટને આપણે બહાર લઈ લઈએ. તો બીજી પ્લેટના વડા પણ તમે જોઈ શકો છો એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે, એને પણ આપણે બહાર લઈ લઈશું. અને ત્રીજી પ્લેટના જે 3 વડા છે એ પણ તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા સ્ટીમ થઈ ગયા છે. તો જ્યારે વડા ગરમ ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે ચમચીથી એને બહાર કાઢી લઈશું. ગરમ હશે તો પણ એ આરામથી બહાર આવી જશે. ઘણા લોકો અડદની દાળની સાથે દહીં ખાવાનું પસંદ નથી કરતા, અને આયુર્વેદ મુજબ દહીં અને અડદની દાળ બંને ઓપોઝિટ ગણવામાં આવે છે. તો આ રીતે તમે મગની દાળના દહીંવડા બનાવીને ખાઈ શકો છો. એકદમ સરસ સોફ્ટ અને જાળીદાર આપણા વડા બન્યા છે, તમે જોઈ શકો છો. તો હવે આ વડાને આપણે ગરમા ગરમ પાણીની અંદર ડીપ કરી દેવાના છે. અહીંયા હું એક વખતમાં બસ 6 જેટલા જ વડા એડ કરું છું, અને આ વડાને આપણે ચમચીથી ઉલટપલટ કરતા રહીને 5 થી 6 મિનિટ માટે એમ જ ગરમ પાણીમાં ડુબાડીને રાખવાના છે. 5 થી 6 મિનિટ પછી આપણા વડા સરસ પલળી ગયા છે. વચ્ચે વચ્ચે તમારે આ રીતે એની સાઈડ ચેન્જ કરતું રહેવાનું છે, તો જ એ બંને સાઈડથી પલળી શકશે. તો હવે 2 હાથની વચ્ચે લઈને એક્સ્ટ્રા પાણી હળવા હાથે આ રીતે દબાવીને આપણે કાઢી લઈશું. તો આને એક પ્લેટમાં આપણે લઈ લઈશું. આ જ રીતે બધા જ વડા આપણે પાણી નીચવી લેવાનું છે. તમે જોઈ શકો છો ઘણું બધું પાણી એબ્ઝોર્બ કર્યું છે વડાએ, તો એ બધું જ પાણી આપણે કાઢીને એને પ્લેટમાં લઈ લઈશું. તો હવે આ વડાની ઉપર આપણે જે મીઠું દહીં રેડી કર્યું હતું એ એડ કરીશું. દહીં જો તમને વધારે પડતું ગાઢું લાગતું હોય તો તમે થોડું પાણી એડ કરીને દહીંને થોડું પતલું પણ કરી શકો છો. હવે એની ઉપર ગ્રીન તીખી ચટણી એડ કરીશું. ચટણી એકદમ વધારે પડતી સ્પાઇસી હોય એવી જ લેવી. ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું, અને આ બંને ચટણી જો તમને દહીં વડા ખાતી વખતે ઓછી લાગે તો તમે તમારા હિસાબથી વધારે પણ એડ કરી શકો છો. થોડો શેકેલા જીરાનો પાવડર અને થોડું તીખું લાલ મરચું સ્પ્રિંકલ કરીશું. સાથે જ આપણે થોડા ઝીણા સમારેલા લીલા ધાણા પણ એડ કરી દઈએ. હવે છેલ્લે આપણે થોડા ગાર્નિશિંગમાં દાડમના દાણા એડ કરીશું. તો આ આપણા તળિયા વગરના એકદમ સોફ્ટ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા દહીં વડા બનીને તૈયાર છે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો, અને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, જેથી દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.